नमस्कार, आप जो रहा छो आफ्टरनून प्राइम टाइम, अपनी साथे हूँ छु झरणा। साबरमती आश्रम नी कायापलट ने लईने समाचार आवी रहा छे न्यूज 18 पर एक्सक्लूसिव आ समाचार, ज्यां साबरमती गांधी आश्रम नी थशे हवे कायापलट। तमाम जवाबदारी के कैलाशनाथन ने सौंपाई छे। केन्द्र नी सीधी सूचना थी आ जवाबदारी सौंपवामां आवी छे। प्रिंसिपल चीफ सेक्रेटरी छे के कैलाशनाथन। के कैलाशनाथन नी आगेवानी मां गांधी आश्रम नी कायापलट करवामां आवशे। गांधी आश्रम नी आसपास वसवाट करनार लोको ने समझावाशे। लोको साथे आंगे बैठको ने समझावट नो दौर पण शुरू थई चुक्यो छे। कैलाशनाथने स्थानिक सांसद साथे राखी बैठको शुरू करी। आश्रम आसपासना रहीशो ने अपाशे नवा आवासो। एज विस्तारमां तेओने नवा आवासो अपाशे। आश्रमनी पाछळना भागमां तेओने आवासो अपाशे। बिमल पटेल ने आंगे आर्किटेक्टनी जवाबदारी सौंपाई छे। गांधी आश्रम ने वैश्विक रूपरंग आपवामां आवशे। दिल्लीना पार्लामेंट हाउसनो आर्किटेक्ट संभाळी चुक्या छे काचे विश्वनाथन। अंदाजे 55 एकरमां गांधी आश्रमनो विकास कराशे। बजेटमां पण फाळवाई छे खास ग्रांट। गांधी आश्रमनी आसपास 5-star होटलने स्थान नहीं अपाय। गांधी आश्रमनी आसपास 4-5 म्यूजियम्स बनशे। नवी टीपी रोड रस्ता गटर लाइन तैयार करवा सूचना आपी देवाई छे। राज्य सरकारे म्युनिसिपल कॉर्पोरेशन ने आंगे सूचना आपी दीधी छे। आ अंगे वधु माहिती आपवा अमारा संवाददाता गीता मेहता अमारी साथे जोडाई रह्या छे। गीता, हवे वारो छे गांधी आश्रमनो। સ્ટેચ્યુ ઓફ યુનિટીને વૈશ્વિક સ્તરે સ્થાપ્યા બાદ હવે ગાંધી આશ્રમની કાયાપલટ કરવામાં આવશે અને તેના એક્સક્લુઝિવ સમાચારો ન્યૂઝ 18 પાસે પહોંચી ચૂક્યા છે। જાણવા માંગીશું કાયાપલટને લઈને કેવી તૈયારીઓ કરવામાં આવી છે હાલ। जी, केंद्र सरकार की सीधी सूचना थी राज्य प्रिंसिपल चीफ सेक्रेटरी के कैलाशनाथन ने आ तमाम जवाबदारी सौंपी है। के कैलाशनाथन ज वड़पण हेठ एक कमिटी बना है। आ कमिटी गांधी आश्रम जो डेवलपमेंट है पर सतत देखरेख राखे। परंतु मैं पहला कहूँ कि केन्द्र सरकार की सीधी सूचना थी के कैलाशनाथन ने मुख्य जवाबदारी सौंपाई है। एट्ले के कैलाशनाथन द्वारा जो स्थानिक सांसद है साथ रही आज थी जे स्थानिक रहेवासीओ छे गांधी आश्रमनी आसपासना तेनी साथे 1-to-1 बैठको शुरू करी देवामां आवी छे। स्थानिक रहेवासीओमां स्वाभाविकपणे ज एक प्रकारनो आक्रोश जोवा मळी रह्यो छे कि गांधी आश्रम आसपास तेओ वर्षोथी रहेता हता अने हवे गांधी आश्रमना डेवलपमेंटने कारणे आ जग्या तेमणे छोड़वी पड़शे। एना कारणे जे आक्रोश छे जेने लईने कैलाशनाथन खुद स्थानिक सांसद साथे रहीने 1-to-1 बैठकोनी शरूआत करी छे। तेओने साथे समझावटनो प्रयास करवामां आव्यो छे। तेओने गांधी आश्रमनी पाछळना भागमां નવા આવાસો આપવામાં આવશે। 1-to-1 બેઠકો સ્ટાર્ટ થઈ ચૂકી છે। અંદાજે 55 એકરમાં ગાંધી આશ્રમનો વિકાસ થશે। જે પ્રકારે જ સ્ટેચ્યુ ઓફ યુનિટી બનાવવામાં આવ્યું છે અને જે પ્રકારે જ વિશ્વસ્તરે તેનો પ્રચાર પ્રસાર થઈ રહ્યો છે ને દુનિયાનું સૌથી મોટા સ્ટેચ્યુ તરીકે તે પ્રસ્થાપિત થયું છે, કંઈક તેવી જ રીતે ગાંધી આશ્રમને પણ ડેવલપ કરવામાં આવશે। પરંતુ મહત્વની વાત એ છે કે ગાંધી આશ્રમનું ડેવલપમેન્ટ થશે પણ તેની આજુબાજુમાં એક પણ 5-star હોટલને સ્થાન નહીં હોય। તેની આજુબાજુ 4-5 એટલા મ્યુઝિયમોની સ્થાપના કરવામાં આવશે। 5-star હોટલને સ્થાન નહીં આપવાનું એકમાત્ર કારણ એ છે કે પીએમ નરેન્દ્ર મોદીની ઈચ્છા, તેમનું વિઝન એ છે કે જે કોઈ પણ ટુરિસ્ટો ગાંધી આશ્રમની મુલાકાત લે તેઓ શાંતિ અને અહિંસાનો સંદેશો લઈને જાય। એટલે એક પ્રોફેશનલ આખું વાતાવરણ ન લાગે પરંતુ એક આધ્યાત્મિક શાંતિનો અનુભવ કરીને જાય એ પ્રકારે તે આશ્રમનું ડેવલપમેન્ટ કરવા માંગે છે અને માટે જ 5-star હોટલને આનાથી દૂર રખાય છે। મ્યુઝિયમોને વધુ સ્થાન આપવામાં આવ્યું છે। તે સાથે સાથે જે મ્યુનિસિપલ કોર્પોરેશન છે, કારણ કે આ જ્યારે 55 એકરમાં જ્યારે ડેવલપમેન્ટ થશે ત્યારે સ્વાભાવિકપણે નવી ટીપી પડશે। નવી ટીપીને લઈને નવા જે રોડ અને રસ્તા અને બાંધકામોનું ડેવલપમેન્ટ થશે, ગટર લાઇનની વ્યવસ્થા કરવી પડશે। એટલે સીધી સૂચના મ્યુનિસિપલ કોર્પોરેશનને આપવામાં આવી છે કે આની ન્યૂ ટીપી તૈયાર કરવામાં આવે। બીજી તરફ જે રાજ્યનું બજેટ છે તેમાં ડેપ્યુટી સીએમ નીતિન પટેલ પણ અંદાજે 50 કરોડની ફાળવણી ગાંધી આશ્રમ માટે કરી હોવાનું કહેવાય છે। આમ આનું મુખ્ય જે ફંડિંગ છે તે કેન્દ્ર સરકાર દ્વારા કરવામાં આવશે। તેનો પણ પ્રોજેક્ટ રિપોર્ટ ઓલરેડી કેન્દ્ર સરકારને સોંપી દેવામાં આવ્યો છે। હવે કેન્દ્ર સરકાર તરફથી મંજૂરીની રાહ જોવામાં આવી રહી છે કે કેટલું બજેટ જે માંગવામાં આવ્યું છે તેમાંથી કેટલું બજેટ એને ફળવાશે। પરંતુ એક તબક્કે એવું લાગી રહ્યું છે કે અંદાજે 1,000 કરોડ જેટલું બજેટ કેન્દ્ર સરકાર દ્વારા ફાળવવામાં આવશે અને તેમાંથી તેનો વિકાસ કરવામાં આવશે। પરંતુ જે બજેટ મંજૂરીની જે પ્રપોઝલ છે તે હાલ કેન્દ્ર સરકારમાં પેન્ડિંગ છે। જી બિલકુલ ગીતા, એક સૌથી મોટો પડકાર સરકાર પાસે એ પણ હશે અને તેના માટે બેઠકોનો પણ સિલસિલો શરૂ થઈ ચૂક્યો છે। આપણે અહેવાલમાં પણ બતાવ્યું કે ત્યાં આસપાસમાં જે લોકો રહેઠાણ છે જેઓના અને તેઓને અહીંથી રહેઠાણ ખાલી કરી પછી આ જ વિસ્તારમાં અન્ય જગ્યાએ રહેઠાણ આપવામાં આવશે।
परंतु हवे लोकोने आ बाबते कन्विंस करवा अने त्यांथी लोकोने खदेड़वा ते पण एक मोटो पड़कार चोक्कसथी हशे आ समय माटे। बिल्कुल चौक्स आ पड़कार है माटे ज मैं आपने कहूँ कि केंद्र सरकार की सीधी सूचना थी प्रिंसिपल चीफ सेक्रेटरी ने आनी जवाबदारी सौंपवामां आवी छे। स्वाभाविकपणे ज आवा काम माटे प्रिंसिपल चीफ सेक्रेटरी खुद न जाए, परंतु पहली वक्त एवं बन्यू छे कि आटला मोटा विकास प्रोजेक्ट माटे तेओ खुद वन टू वन स्थानिक रहीशो साथे मीटिंग करी रह्या छे। हूँ आपने जणावा मांगीश कि आज 55 एकर में जो डेवलपमेंट वीवा छे ते तमाम जग्याओ पहलेथी ज गांधी आश्रमनी छे, राज्य सरकारनी छे, गांधी आश्रमने फाळवामां आवेली छे, परंतु गांधी आश्रमने समर्पित જે લોકો છે તે વર્ષોથી ત્યાં સ્થાયી થયેલા છે, એટલે બેઝિક જે મૂળભૂત માલિકી અધિકાર છે તે સ્વાભાવિકપણે ગાંધી આશ્રમના છે, એટલે લીગલી આને ખાલી કરવામાં કોઈ પડકાર નથી, પરંતુ વર્ષોથી સ્વાભાવિકપણે ત્યાં સ્થાયી થયેલા હોય લોકો એટલે તેને પોતાનો હક છીનવાઈ જતો લાગે, એટલે તેઓનો આક્રોશ છે અને તેઓને ક્યાંય બીજે સ્થળાંતર ન કરવું પડે, કારણ કે કામ ધંધા રોજગાર પણ તેઓ નજીકના એરિયામાં તેઓ સ્થાપિત થયા હોય, એટલે તેઓને કઈ મોટી અલગ જગ્યાએ કે દૂરની જગ્યાએ સ્થળાંતર ન કરવું પડે, તે માટે જ ગાંધી આશ્રમનો જે પાછળનો ભાગ છે ત્યાં તેઓને જગ્યા ફાળવવામાં આવી છે, ત્યાં નવા આવાસો રાજ્ય સરકારના ખર્ચે બાંધી આપવામાં આવશે। હાલ મેં આપને કહ્યું કે વન ટુ વન બેઠકો શરૂ થઈ ચૂકી છે અને ખુદ કે કૈલાશ નાથન આ મુદ્દે બેઠક કરી રહ્યા છે અને સમજાવટ કરી રહ્યા છે। જી જી બિલકુલ, આભાર ગીતા। તો હવે ગાંધી આશ્રમની પણ કાળાપલટ થવા જઈ રહી છે, તેને લઈને તમામ તૈયારીઓ કરી લેવામાં આવી છે, એટલે કે હવે પણ જ્યારે અમદાવાદમાં પ્રવાસીઓ આવશે અને તેઓ ગાંધી આશ્રમની મુલાકાત લેશે ત્યારે તેઓની આંખો ચાર થઈ જશે, કારણ કે 55 એકરમાં આ ગાંધી આશ્રમ પથરાવા જઈ રહ્યું છે, તેની આસપાસ મ્યુઝિયમ બનાવવામાં આવશે અને અનેક એવા વિસ્તારો અહીં ડેવલપ કરવામાં આવશે જેના થકી પ્રવાસીઓ માટે હવે વધુ એક આકર્ષણનું કેન્દ્ર અમદાવાદમાં ઉમેરાશે। વિધાનસભા સંકુલમાં હાઈપાવર કમિટીની બેઠકના સમાચાર, સીએમ રૂપાણી અધ્યક્ષતામાં હાઈપાવર કમિટીની આ બેઠક મળી, પીએમ મોદીની મુલાકાત સંદર્ભે આ બેઠક યોજાઈ જેમાં રાજ્યના ચીફ સેક્રેટરી, ગૃહ વિભાગના એસીએસ હાજર રહ્યા, સીએમ કાર્યાલયના પ્રિન્સિપાલ સેક્રેટરી પણ આ બેઠકમાં તેઓએ હાજરી આપી। તો વિધાનસભા ગૃહમાં રાજ્ય સરકારે લેખિત જવાબ આપ્યો, સરકારી હોસ્પિટલમાં બાળરોગના નિષ્ણાંત ડોક્ટર્સની અછત હોવાનો, અહીં 58 જેટલા બાળરોગના નિષ્ણાંત ડોક્ટર્સની અછત હોવાનો અહેવાલ વિધાનસભામાં આપવામાં આવ્યો। સમાચારો સુરતથી, સુરત એરપોર્ટ પાસે ગામ લોકોએ કર્યો ચક્કાજામ, એરપોર્ટના રનવે નડતર મંદિરને તોડતા અહીં વિવાદ સર્જાયો, મંદિર તોડતા લોકો રસ્તા પર ઉતરી આવ્યા, પોલીસે લોકોને સમજાવવાનો પ્રયાસ કર્યો, જોકે મંદિર સ્થળાંતર કરવા માટે ગામના લોકોએ મંજૂરી આપી હતી, પણ આજે એરપોર્ટ ઓથોરિટી દ્વારા મંદિર હટાવી મૂર્તિ રઝળતી મૂકતા અહીં વિવાદ સર્જાયો છે। ગામ લોકોએ પરવાનગી આપી હતી અહીંથી મંદિરને અન્ય જગ્યાએ ખસેડવા માટે, પરંતુ એરપોર્ટ ઓથોરિટી દ્વારા મંદિરને તોડી પાડવામાં તો આવ્યું, પરંતુ મંદિરની મૂર્તિ જે લોકોની આસ્થાનું કેન્દ્ર હતું તેને રઝળતી મૂકી દેવામાં આવી, જેના કારણે લોકોની આસ્થાને ઠેસ પહોંચી, જેના કારણે લોકોએ અહીં ચક્કાજામ કરી પોતાનો વિરોધ નોંધાવ્યો। અમદાવાદમાં મેયર પદ માટે ત્રણ નામો હાલ ચર્ચામાં છે, ઠક્કર બાપાનગરથી કિરીટ પરમારનું નામ ચર્ચામાં છે, નવરંગપુરાથી હેમંત પરમારનું નામ ચર્ચામાં છે અને જોધપુરમાંથી અરવિંદ પરમારનું નામ ચર્ચામાં છે। સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન માટે પણ ત્રણ નામ ચર્ચામાં છે, જેમાં પાલડીથી જૈનિક વકીલ, ઘાટલોડિયાથી જતીન પટેલ તેમજ થલતેજથી હિતેશ બારોટનું નામ ચર્ચામાં છે। રાજકોટ જિલ્લા પંચાયતના પ્રમુખ અને ઉપપ્રમુખ માટે 17મીએ થશે ચૂંટણી, સ્પષ્ટ બહુમતી બાદ ભાજપ શાસન ધુરા સંભાળશે, વિકાસ કમિશનર આ અંગે આજે એજન્ડા બહાર પાડશે, આગામી 16મી માર્ચે ઉમેદવારી કરાશે, જિલ્લાની 16 તાલુકા પંચાયતમાં પણ 17મી માર્ચે નવા સુકાની આવશે। રાજકોટ જિલ્લા પંચાયત માટેની 13 માર્ચના ભાજપની પાર્લામેન્ટરી બોર્ડની બેઠકમાં તડાફડીને એંધાણ વર્તાઈ રહ્યા છે। તો ભાજપે ટિકિટ આપતી વખતે જેવી પરીક્ષા લીધી હતી તેવી જ પરીક્ષા હવે તેમણે હોદ્દા આપવા માટે પણ લઈ રહ્યા છે। નર્મદા જિલ્લામાં જિલ્લા તાલુકા અને પાલિકામાં જંગી બહુમતી સાથે જીત મળી છે, ત્યારે અનેક લોકો પ્રમુખ, ઉપપ્રમુખ અને કારોબારી બાંધકામ સમિતિમાં સ્થાન મેળવવા માટે સંગઠન પર દબાણ કરી રહ્યા છે, ત્યારે નર્મદા જિલ્લા ભાજપ ઉપપ્રમુખે ચૂંટાયેલા સભ્યોની બેઠક બોલાવી અને દાવેદારોની જાહેરમાં ઉભા કરી સવાલો પૂછ્યા,
प्रमुख बनी शू करने मांगे छे, वहीवट नो केटलो अनुभव छे, आ सवालों करी जिल्लामांथी प्रमुखना दावेदारों त्रण नक्की करी प्रदेशना नामों मोकलवामां आवशे। जिल्ला पंचायती प्रमुखनी सीट महिला आदिजाति अनामत छे एटले महिलाने ज प्रमुख बनावा पड़े, ज्यारे नांदोद अने सागबारा तालुकामां आदिजाति सामान्य अनामत एटले के आदिवासी पुरुष के महिला बंने बनी शके। डेडियापाड़ा, गरुडेश्वर, तिलकवाड़ा आदिजाति महिला अनामत प्रमुखनी बैठकों छे, तेथी अहींया महिला ज बेसी शके एटले बैठकों प्रमाणे तमाम सक्षम उम्मीदवारों प्रमुख पदे बेसाड़ी शके। एटले हालमां जिल्ला संगठन नक्की कर्या बाद नामों प्रदेश कक्षाए जशे, पछी फाइनल थशे। વાદ વિવાદ વગર ભારતીય જનતા પાર્ટીમાંથી જેનું નામ મુકાશે એ પ્રમુખ રહેશે, અને બધા જ જીતેલા ઉમેદવારો પ્રમુખ હોય એ પ્રકારનો કામ અને એનો અનુભૂતિ પણ દરેકને થવાની છે। અમદાવાદના નારણપુરા વિસ્તારમાં કડિયાકામ કરતી વખતે એક યુવાનનું મૃત્યુ નિપજતા પરિવારજનો સહિત મોટી સંખ્યામાં લોકો એકઠા થઈને ન્યાયની માંગણી કરી છે। સેફટી વગર કડિયાકામ કરાવવામાં આવતું હોવાથી કોન્ટ્રાક્ટર સામે બેદરકારી બદલ ગુનો દાખલ કરવામાં આવે તેવી માંગ કરી। મોટી સંખ્યામાં લોકો નારણપુરા પોલીસ સ્ટેશન ખાતે એકઠા થયા હતા અને પોલીસ સ્ટેશનમાં હલ્લાબોલ કર્યું હતું। નારણપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં રહેતા પંકજ પરમાર નામનો યુવક વિજયનગર શાળામાં કડિયાકામ અર્થે ગયો હતો, જો કે સીડી પરથી પડી જવાના કારણે તેનું મોત નિપજ્યું, જેથી પરિવારજનોની માંગ છે કે કોન્ટ્રાક્ટરની બેદરકારીને કારણે તેઓએ પુત્ર ગુમાવવો પડ્યો છે, જે કોન્ટ્રાક્ટર સામે કલમ 304 અંતર્ગત ફરિયાદ દાખલ કરવામાં આવે અને તાત્કાલિક તેની સામે કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ પરિવારજનો કરી રહ્યા છે। જો કે મોટી સંખ્યામાં લોકો નારણપુરા પોલીસ સ્ટેશન ખાતે એકઠા થતા કોઈ અનિચ્છનીય ઘટના ન ઘટે તે માટે મોટી સંખ્યામાં પોલીસ કાફલો પણ અહીં તૈનાત કરી દેવામાં આવ્યો। પડી ગયો કામ ઉપર તો એના સિવિલ લાયકો એને ટેકમેંગ નહીં કરતું, હું શું કરું કે 304 કલમ 304 હેઠળ ગુનો દાખલ કરવામાં આવે, પણ આટલા કલાકોની મહેનત છતાં પણ હજુ સુધી કલમ 304 હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો નથી। જવાબદાર લોકો સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે એવી માંગણી છે। મુંબઈના થાણેના કેટલાક વિસ્તારમાં લોકડાઉન, થાણે શહેરના 16 હોટસ્પોટમાં લોકડાઉન જાહેર કરાયો છે। થાણેમાં 13-31 માર્ચ વચ્ચે લોકડાઉન અમલી બનશે। સતત વધી રહેલા કોરોનાના કેસને જોતા કડક નિયંત્રણ લાદવામાં આવશે। મુંબઈનો થાણે જિલ્લો કોરોનાથી સૌથી વધુ અસરગ્રસ્ત છે, ત્યારે અહીં લોકડાઉન લાગુ કરવાનો નિર્ણય લેવાયો છે। આરટીપીસીઆર ટેસ્ટ સિવાય રાજસ્થાનમાં નહીં મળે એન્ટ્રી। એસટીના મુસાફરોના અહીં ટેસ્ટ પણ નથી કરવામાં આવ્યા, બસ સ્ટેશન્સ પર કોઈ ટેસ્ટની વ્યવસ્થા નથી। રાજસ્થાન સરકારના નિર્ણયથી મુસાફરોને મુશ્કેલી પડી રહી છે। હા, વો પતા હૈ, લેકિન હમને યે માસ્ક ફિર યે સેનેટાઇઝ, હમ હમારી સુરક્ષા રખતે હૈ ખુદ, હા જો મેન્ટેન જો ડિસ્ટન્સ રખના હૈ વો સબ કરતે હૈ। તો આપને ટેસ્ટ કરવાયા નહીં કરવાયા અભી જાકે તો યહાં ટેસ્ટ વાલા વૈસા કુછ હૈ નહીં તો કહાં કરવાએ। કે રાજસ્થાન તરફ ઇન્ટરસ્ટેટ માં જતા જે કોઈ મુસાફરો છે એ અમારા કન્ડક્ટર ને સાથ અને સહયોગ આપે, કોવિડ ની તમામ ગાઈડલાઈન નું પાલન થાય, એમાં જરૂરી સહકાર જેમ આપે છે એમ વધારે સહકાર આપે, જેથી કરીને મુસાફરોને કોઈ અગવડતામાં મુકાવવું ન પડે। કોવિડની પરિસ્થિતિ તાજેતરમાં જે પાછી ઊભી થઈ છે એને ધ્યાનમાં લઈને પણ અમારા બધા જ ડેપો મેનેજર, ડિવિઝનલ ટ્રાફિક ઓફિસર અને અમારા ડિવિઝનલ કંટ્રોલર તરફથી પૂરેપૂરું દરેક ડેપો ખાતે ફરીથી ગાઈડલાઈનનું પાલન થાય એના માટેની સૂચનાઓ પણ આપી છે। રાજસ્થાનમાં કોરોનાનું સંક્રમણ વધતાની સાથે સરકાર દ્વારા નિર્ણય કરવામાં આવ્યો છે કે જે રાજસ્થાનમાં પ્રવેશ કરે છે તે પ્રવાસીઓએ આરટીપીસીઆર ટેસ્ટ કરાવવાના છે, ત્યારે આપને બતાવવા માંગીશ કે જે ગીતા મંદિરથી બસ જે ઉપડી રહી છે તે બસમાં પ્રવાસીઓ જે પ્રવાસ કરી રહ્યા છે, છેલ્લા 3 દિવસથી તો ત્યાં જે રાજસ્થાની બોર્ડરો છે ત્યાં ચેકિંગ કરવામાં આવી રહ્યું છે, પરંતુ એસટી બસમાં જે પ્રવાસીઓ પ્રવાસ કરી રહ્યા છે તેનું કોઈ ચેકિંગ કરવામાં નથી આવતું। સાથે જ પ્રવાસીઓનું પણ કહેવું છે કે જ્યારે જે બસમાં પ્રવાસ કરે છે તે પ્રવાસીઓ માટે બસ સ્ટેશનો ઉપર કંઈ ટેસ્ટ કરાવવા માટેની કોઈ વ્યવસ્થા નથી, એટલે ટેસ્ટ નથી કરાવતા, પરંતુ કોરોનાની ગાઈડલાઇન્સનું પાલન જરૂર કરે છે, એટલે માસ્ક પહેરે છે, સોશિયલ ડિસ્ટન્સનું પાલન થાય તે માટે પ્રવાસીઓ જાગૃત છે, પરંતુ જે રીતે કોરોનાનું સંક્રમણ વધ્યું અને રાજસ્થાન સરકારે જે નિર્ણય કર્યો છે તેના કારણે કહીને ક્યાંય પ્રવાસીઓને મુશ્કેલી પડી રહી છે, પરંતુ અત્યારે તો હાલ જે રાજસ્થાની બોર્ડરો છે ત્યાં પ્રાઇવેટ વાહનો લઈને જાય છે તો તેનું ચેકિંગ કરવામાં આવે છે અને તે આરટીપીસીઆર ટેસ્ટ કરાવીને જવા માટે પ્રવાસીઓને સૂચનો કરવામાં આવ્યા છે। વિભુ પટેલ, ન્યૂઝ 18 ગુજરાતી, અમદાવાદ।
तो कोरोना ना वत्ता केसे लईने तंत्र एलर्ट थई चुक्यो छे। कॉन्ट्रेक्ट ट्रेसिंग में खुलासो थयो छे। ट्रावेलिंग हिस्ट्री ना कारणे केस वध्या होवानुं सामे आव्युं छे। आगामी समय में तमाम मुसाफरोनुं टेस्टिंग कराशे। बहारथी आवता लोकोनुं टेस्टिंग करवानी तैयारीओ करी लेवामां आवी छे। ट्रावेलिंग ने कारणे केस में वधारानी शक्यता व्यक्त करवामां आवी रही छे। खास करीने कमर्शियल विस्तारों में टेस्टिंग वधाराशे। એઓની ટ્રાવેલિંગ હિસ્ટ્રી હતી રાજસ્થાન મધ્યપ્રદેશ મહારાષ્ટ્ર તેમજ ગુજરાતના અન્ય જિલ્લાઓમાં તેઓની ટ્રાવેલિંગ હિસ્ટ્રી કોઈને કોઈ સોશિયલ તેમજ સામાજિક અને વ્યાપારિક કારણોસર રહી હતી જેને લઈને જ સુરત કોર્પોરેશન દ્વારા તમામે તમામ એન્ટ્રી એક્ઝિટ પોઈન્ટ ખાતે કામગીરી તમીશ કરવામાં આવી જ હતી। આગામી દિવસોમાં એરપોર્ટ ખાતે પણ આવતા તમામે તમામ મુસાફરોનું ટેસ્ટિંગ થાય તે મુજબની સુવિધા ઉપલબ્ધ કરાવવામાં આવી છે। સાથે જ એરપોર્ટ ઓથોરિટીને પણ બહાર અન્ય રાષ્ટ્રીયમાંથી આવતા પ્રવાસીઓ માટે આરટીપીસીઆર નો આગ્રહ રાખવા માટેની અનુરોધ કરવામાં આવ્યો છે। આપે કહ્યું તે પ્રમાણે સ્કૂલ અને શાળાઓમાં પણ કેટલાક વિદ્યાર્થીઓ છેલ્લા દિવસોમાં પોઝિટિવ આવી રહ્યા છે આને લઈને જ સુરત કોર્પોરેશન દ્વારા સ્કૂલોમાં પણ ઘનિષ્ઠ ચેકિંગની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે। રસી લીધા બાદ નિયમો પાળવા જરૂરી, જો નિયમો નહીં પાળો તો થઈ શકે છે કોરોના। રસી લીધા બાદ પણ કોરોનાનું સંક્રમણ ફેલાઈ રહ્યું છે ત્યારે આરોગ્ય વિભાગે લોકોને ચેતવ્યા છે। બીજા ડોઝના 15 દિવસ બાદ એન્ટીબોડી ડેવલપ થાય છે। 45 દિવસનો સમય અત્યંત મહત્વનો છે। આ 45 દિવસના સમયમાં અત્યંત સાવધાની રાખવી જરૂરી બનશે અને કોવિડ વેક્સિનેશન બીના બીજા ડોઝના લગભગ 15 થી 20 દિવસ બાદ એન્ટીબોડી ડેવલપ થવાની શરૂઆત થતી હોય છે। એટલે આ સમગ્ર સમયગાળો એ જે તે વેક્સિન લીધેલા બેનિફિશિયરી માટેનો વલનરેબલ પીરિયડ ગણી શકાય। આ સમયગાળા દરમિયાન જો કોવિડ એપ્રોપ્રિએટ બિહેવિયર એટલે માસ્કિંગ, સોશિયલ ડિસ્ટન્સિંગ, સેનિટાઇઝરનો ઉપયોગ ના થાય તો ઇન્ફેક્શન લાગી શકે। બીજી મુદ્દો, કોઈ પણ વેક્સિનની એફિકેસી 100% હોતી નથી। આ કોવિશિલ્ડ કે કોવેક્સિન એની પણ એફિકેસી 80-85% પૂરતી મર્યાદિત હોય છે જેને લઈને વેક્સિન લીધા બાદ પણ ફોલ્સ સેન્સ ઓફ સિક્યોરિટીમાં ન રહેતા કોવિડ એપ્રોપ્રિએટ બિહેવિયરનો આપણે અમલીકરણ ચાલુ રાખીએ તો પણ એટલું લીધા હોય છે। વિધાનસભામાં કોરોના વાયરસનો મુદ્દો ઉઠ્યો। દર્દીઓની સારવાર માટે 4,802 બેડ અનામત રખાયા હતા। ખાનગી હોસ્પિટલમાં સરકારી ક્વોટામાં અનામત રખાયા હતા બેડ। ડિસેમ્બર 2020 સુધીમાં 152 કરોડ રૂપિયા અહીં ચૂકવવામાં આવ્યા। તો વિધાનસભામાં કોરોનાનો પ્રશ્ન ગુજ્યો। અહીં જે પ્રકારે બેડ રાખવામાં આવ્યા હતા કોરોના પેશન્ટ માટે તેની પાછળ કેટલો ખર્ચ કરવામાં આવ્યો તેનો આંકડો રજૂ કરવામાં આવ્યો, જેમાં ડિસેમ્બર 2020 સુધીમાં 152 કરોડ રૂપિયા ગવર્મેન્ટ હોસ્પિટલને આપવામાં આવ્યા કોરોના પેશન્ટને લઈને। તો અમદાવાદમાં કોરોના મામલે વધુ ફસાઈ છે સરકાર। 3 તારીખે એક તરફ સરકારે જવાબ આપ્યો હતો કે અમદાવાદના કુલ 53,728 દર્દીની સંખ્યા હતી। આજે સરકારે કંઈક અન્ય જવાબ આપ્યો છે। ખાનગી હોસ્પિટલમાં સરકારી બેડમાં 59,000 દર્દીઓ એડમિટ હોવાનું સરકારે કહ્યું છે। 3 તારીખનો જવાબ અને આજનો જવાબ જે છે તે અલગ હતો। કોરોના મામલે સરકાર આ બાબતે ફસાઈ છે, જે આંકડા સરકાર છુપાવી રહી હોવાનું સામે આવ્યું છે। જ્યાં 3 તારીખે આ અંગે સરકારે જવાબ આપ્યો હતો તેમાં અમદાવાદના કુલ દર્દીની સંખ્યા 53,728 હતી। આજે જ્યારે સરકારે જવાબ આપ્યો ત્યારે માત્ર ખાનગી હોસ્પિટલમાં જ સરકારી બેડમાં 59,993 દર્દી સારવાર લીધેલા હતા। તો જો આ બંને આંકડામાં કેટલો ડિફરન્સ છે તે જોઈ શકાય તેમ છે। તો શું આ આંકડા સંતાડવાની કોશિશ કરાઈ રહી હતી અને તે પણ સ્થાનિક સ્વરાજની ચૂંટણીને લઈને, તે એક મોટો સવાલ છે। તો કોરોનાના વધતા કેસને પગલે શિક્ષણ વિભાગ એલર્ટ થઈ ગયું છે। શાળામાં વધતા કેસ અંગે ભૂપેન્દ્રસિંહ ચુડાસમા બોલ્યા। તેઓએ સંક્રમિતોને તાત્કાલિક સારવાર મળે તેવી વ્યવસ્થા કરવાની વાત કરી। તો બાળકો અને શિક્ષકોને તાત્કાલિક સારવાર મળે તેવી વ્યવસ્થા કરાશે। SOPના કડક અમલ માટે પણ તમામ શાળાઓને આદેશ આપી દીધો હોવાનું તેઓએ જણાવ્યું। એમણે તાત્કાલિક સારવારનું આયોજન કર્યું છે અને SOP વધારે કડક અમલ કરવા માટે પણ અમે આદેશ આપ્યા છે। ભવિષ્યમાં કોરોના સંક્રમણ ન જ થાય એના માટેનું શિક્ષણ વિભાગ અને આરોગ્ય વિભાગ નિયમિત જિલ્લા કક્ષાથી માંડીને રાજ્ય કક્ષા સુધીનું સંકલન ચાલુ છે
અને આ પ્રકારે સંકલનના પરિણામે જ જે પ્રમાણ એ નહિવત છે એ શૂન્ય થાય સંક્રમણનો એવા અમારા પ્રયાસ છે. તો આ સાથે સમાચારોમાં હાલ રોકાઈશું બ્રેક માટે. अपेक्षाओं पर खरा ना उतरो तो विकल्प नजर आवे. अपेक्षाओं थी आगळ वधिए तो पसंदगी सरल बने. आपनो गुजरात काले पण हतुं आजे पण छे गुजरातीओना दिलनी पसंद. दररोज सांजे 6:56 कलाक अपेक्षाओं पर खरा ना उतरो तो विकल्प नजर आवे. अपेक्षाओं थी आगळ वधिए तो पसंदगी सरल बने. आपनो गुजरात काले पण हतुं आजे पण छे गुजरातीओना दिलनी पसंद. दररोज सांजे 6:56 कलाक વેલકમ બેક. જીટીયુની ત્રીજા તબક્કાની પરીક્ષા લેવાશે. 16 માર્ચથી શરૂ થશે જીટીયુની ત્રીજા તબક્કાની પરીક્ષા. ટેકનિકલ કોર્સના પ્રથમ વર્ષના 70,000 વિદ્યાર્થીઓ આ પરીક્ષા આપશે. તો અલગ અલગ વિષયની 31 માર્ચ સુધી પરીક્ષા ચાલશે. અરવલ્લીના કાબુલાનું એક્વાલેન્ડ વોટરપાર્ક સીલ કરાયું. લાયસન્સ વગર વોટરપાર્ક શરૂ કરતા આ અંગે કડક કાર્યવાહી કરવામાં આવી. લાયસન્સ વગર શરૂ કરતા પ્રાંત કચેરી દ્વારા કાર્યવાહી કરતા વોટરપાર્ક સીલ કરવામાં આવ્યું. પાટણ સિંધાડા કસ્ટમ રોડ ડાલવી ગામ નજીક તેલ ભરેલ ટેન્કરે પલટી મારી. રોડની સાઇડમાં ટેન્કર પલટી મારતા તેલની રેલમ છેલ થવા લાગી. મોરબીથી જયપુર મકાનનું તેલ ભરી જઈ રહ્યું હતું. જોકે સદ્દસીબે ડ્રાઈવરનો આબાદ બચાવ થયો. આસપાસના લોકો તેલ ભરવા દોડી આવ્યા. પલટી ખાધેલ ટેન્કરમાંથી લોકો તેલ ભરતા નજરે પડ્યા. જૂનાગઢમાં શિવરાત્રીને લઈને સાધુ સંતોનો જમાવડો જામ્યો છે. સાધુ સંપ્રદાયમાં ભભૂતિનું મહત્વ રહેલું છે અને ખાસ કરીને નાગા સાધુઓમાં પોતાની ધૂણીની ભભૂતિ પોતાના શરીર પર લગાવી શિવ સમીપ રહે છે તેવી આસ્થા સાથે પોતાના શરીર પર ભભૂતિ લગાવે છે. સાધુ સંપ્રદાયના અખાડામાં સૌથી પહેલા જૂના અખાડા આવે છે જે નાગા સંપ્રદાયનો અખાડો હોય છે અને જૂના અખાડાના નાગા સાધુઓ પોતાના શરીર પર કાયમી ભભૂતિ લગાવી શિવની આરાધના કરતા હોય છે. નાગા સાધુ માટે ભભૂતિ તેમનું વસ્ત્ર માનવામાં આવે છે. કોઈ પણ ઋતુ હોય ભભૂતિ લગાવવાથી તેને કોઈ ઋતુનો અનુભવ થતો નથી. कि माता गोरा ने शिव जी के लिए लाई थी. माता गोरा तो माता गोरा ने इसको गंगा जी गोरा जी मिलके छानी और किसने रमानी महादेव ने रमानी और महादेव के रमाने के बाद में नागा सन्यासी इसलिए रमाते हैं कि स्वयंभू महाकाल बाबा के जो रूप है हम लोग महा नागा सन्यासी महादेव के गण हैं.
महादेव का स्वरूप है, इसीलिए हम इसको विभूति को रमाते हैं। तो ये महादेव का ऐसा आशीर्वाद है, आदि अनंत शिव की बर्फ में भी बैठे, गर्मी में भी बैठे, जैसे भी मौसम में बैठेंगे, ये विभूति हमारा कवच है। અને હવે વાત કરીએ 9 લાખ રુદ્રાક્ષની શિવલંગની, તો વલસાડ જિલ્લાના ધરમપુરમાં શિવરાત્રી મહોત્સવ યોજાઈ રહ્યો છે, જેમાં 9 લાખ રુદ્રાક્ષથી બનેલું વિશાળ શિવલિંગ આકર્ષણનું કેન્દ્ર બની રહ્યું છે। વર્ષોથી ધરમપુરમાં શિવરાત્રી મહોત્સવની ઉજવણી દરમિયાન લાખો રુદ્રાક્ષથી બનેલા શિવલિંગનું નિર્માણ કરવામાં આવે છે, ત્યારે આ વખતે પણ યોજાઈ રહેલા શિવરાત્રી મહોત્સવમાં મોટી સંખ્યામાં શિવભક્તો 9 લાખ રુદ્રાક્ષથી બનેલા શિવલિંગના દર્શન કરી ધન્યતા અનુભવી રહ્યા છે। સમિતિના પ્રણેતા અને રુદ્રાક્ષ વિશેષજ્ઞ દ્વારા આકર્ષક રુદ્રાક્ષના શિવલિંગનું નિર્માણ કરવામાં આવે છે। તેઓએ 11 ઇંચના રુદ્રાક્ષના શિવલિંગથી શરૂઆત કરાવી હતી અને અત્યાર સુધી લાખો રુદ્રાક્ષનો ઉપયોગ કરી તેમાંથી વિશાળ મહારુદ્રાક્ષ શિવલિંગનું નિર્માણ કરવામાં આવ્યું છે। અત્યાર સુધી બટુકભાઈ વ્યાસ દ્વારા શિવરાત્રી મહોત્સવ દરમિયાન નિર્માણ પામેલા રુદ્રાક્ષના મહાશિવલિંગ 3 વખત લિમ્કા બુક ઓફ રેકોર્ડ્સમાં સ્થાન બનાવી વિશ્વ વિક્રમ સર્જી ચૂક્યા છે। સમગ્ર દક્ષિણ ગુજરાતમાંથી મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ રુદ્રાક્ષના મહાશિવલિંગના દર્શન કરી ધન્યતા અનુભવી રહ્યા છે। આ પાવન અવસર માટે જે બટુકભાઈએ મને ઇન્વિટેશન મોકલ્યું છે એનું માન આપીને હું ખાસ અહીંયા શિવરાત્રી માટે આવી છું। પંચદ્રવ્યોથી અમે જે એનું શિવલિંગ ઉપર પાણી ચડાવીને અભિષેક કર્યું છે એ કેટલા જણ કે એ શબ્દોમાં બાયા કરી નથી શકતા ને। જે 9 લાખ રુદ્રાક્ષનું જે શિવલિંગ નિર્માણ પામ્યું છે તે એક એક સાથે મને લાગે કે અનંત કોટી બ્રહ્માંડના દેવતાના ચરણોમાં બેસીએ છીએ અને સર્વે જગાએ વ્યાપક છે એની ખૂબ સુંદર અનુભૂતિ થાય છે। કોવિડ ગાઈડલાઇન કે અનુસાર આયોજિત મહારુદ્ર યજ્ઞ, શિવ મહાપુરાણ કથા એવમ રુદ્રાક્ષ શિવલિંગ દર્શન, મેં ભગવાન શિવ કો પ્રાર્થના કરતા હું કે જલ્દ સે જલ્દ ભારત પૂરા વિશ્વ અસ્વસ્થ હો જાય, નિરામય હો જાય ઓર જલ્દ સે જલ્દ હમ પૂર્વતઃ અમારી જીવન કી યાત્રા કા આરંભ કરે। તો આ હતા અત્યાર સુધીના તમામ ખાસ સમાચારો, વધુ સમાચાર વિસ્તારથી જોવા માટે આપ જોતા રહો ન્યૂઝ 18 ગુજરાતી।